મેસી ટ્રેક્ટર વેચવાનું છે શૈલેષભાઈ અને દક્કુભાઈને ટોટલ જવાબદારી સાથે અમુક જ ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે, તો તાત્કાલિક તમે શૈલેષભાઈ અથવા દક્કુભાઈનો કોન્ટેક કરજો. તેના ટ્રેક્ટર એકદમ સારા હોય છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ હોતો નથી, કંપની ફિટિંગ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર હોય છે અને અમુક જ ટાઈમની અંદર વેચાઈ જાય છે. વિશ્વાસપાત્ર ટ્રેક્ટર તમારે લેવાના હોય તો શૈલેષભાઈ અને દક્કુભાઈ આગળથી તમને દરેક કંપનીના સારા ટ્રેક્ટર મળી જશે. આ ટ્રેક્ટર છે મેસી જે સિરીઝ. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા નવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ટ્રેક્ટર છે મેસી જે સિરીઝ 245 મહાશક્તિ. ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું જોવા મળશે. કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન. મોડલ છે 2011ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. સારા કન્ડિશનમાં ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પેલા શૈલેષભાઈ અથવા દક્કુભાઈનો કોન્ટેક કરીને તમે જજો ટ્રેક્ટર જોવા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે અને તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ફૂલ જવાબદારી, ડબલ ક્લચ અને ડબલ ટોપ ગેર જોવા મળશે ટ્રેક્ટરની અંદર. 100% કન્ડિશન હાઇડ્રોલિકનું વિડીયો અંદર જોઈ રહ્યા છો. એન્જિન કંપની ફિટિંગ 85%. બેટરી સારી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં. સીટ છત્રી પણ સારા જોવા મળશે. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ટાયર 13ના નવા જોવા મળશે. 100% કન્ડિશનમાં ટાયર છે. બાકી વિડીયો અંદર ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો ટોટલ જવાબદારી સાથે. અને GJ14નું અમરેલીનું જ પાર્સિંગ છે. કિંમત 2,60,000. કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના માલિકના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ. લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે શૈલેષભાઈ અને દક્કુભાઈના નંબર આપેલા હશે, અથવા જો તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ. લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે શૈલેષભાઈ દક્કુભાઈ નામ અને તેમના નંબર પણ મળી જશે. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.